સર્વ ભક્તજનો, મિત્રો, સ્નેહીઓને જય સોમનાથ. મારી પાસે એક પુરાણી પુસ્તકમાં સુંદર મજાના મંગલાષ્ટકો સંગ્રહાયેલા હતા. મને એમ થયું કે આપણે બધા એનો રસ માણીએ. આ મંગલાષ્ટક લગ્ન સમયે બોલી શકાય એવા છે. લગ્નની કંકોત્રીમાં પણ આપણા કુળદેવી, ગણપતિ, ઈષ્ટદેવોના નામ છપાવીએ છીએ. તો આમાં બધા દેવતાઓ લગ્નમાં પહેલેથી છેલ્લે સુધીના જે દેવતાઓ આવે એ બધાનું આમાં ધ્યાન છે. હું એનો અર્થ પણ કરીશ. પહેલા આપણે ગાન સાંભળશું. નત્વાં સ્વાં કુલદેવતાં ગણપતિ વીક્ષ્યે વિવાહોત્સવં વાગ્દેવીં મુનિપુંગવાશ્ચ વરુણં નાંદી મુખા દેવતા નંદિન્યાદ્યખિલાશ્ચ મંડપગતા પૂજ્યા મહામંગલે સર્વાસ્તા નવદંપતિ પરિણયે કુર્વન્તુ સન્મંગલમ. અર્થ: સ્વામ કુલદેવતામ, જ્યારે લગ્નનું મુહૂર્ત જોવા માટે બ્રાહ્મણ પાસે જઈએ ત્યારે પહેલા કુળદેવીને, ગણપતિને પ્રણામ કરીએ. નત્વામ સ્વામ કુલદેવતામ, પોતાના કુળદેવતા અને ગણપતિને નતવા માટે નમસ્કાર કરી વિવાહોત્સવમ વીક્ષ્ય, અને બ્રાહ્મણ પાસે લગ્નનું મુહૂર્ત કટાવીએ. લગ્નનું મુહૂર્ત આવી ગયું પછી લગ્ન પહેલા વાગદાન થાય. આટલા જે વેવિશાળ છે એ વાણી રૂપીના વિવાહ છે. વાગ્દેવી મુનિપુંગવાશ્ચ, વાગદાન કર્યા પછી શ્રેષ્ઠ મુનિઓનું સ્મરણ કરવાનું. માંડવો નાખતી વખતે ગણપતિ, વરુણ બધનું પૂજા કરીએ. નાંદી મુખા દેવતા, આપણે કે નાંદી મુખા દેવતા કોણ? તો લગ્નમાં નાંદી શ્રાદ્ધ કરવામાં આવે છે. નંદયતિ ઇતિ નાંદી, પિતૃઓને પણ આનંદ થાય. સત્ય અને વસુંગ નામના વિશ્વદેવ સાથે જે પૂજા દીકરાનો કે દીકરીનો માંડવો નાખનાર છે તેના પિતા હયાત હોય તો ભલે, ન હોય તો તેના પિતા, પ્રપિતા અને વૃદ્ધ પ્રપિતા સપત્નિક તેનું પૂજન કરવું પડે. પછી માતામહ, જે છોકરા કે છોકરીના લગ્ન છે એના પિતા, એના માતામહ એટલે માના બાપુજી, પ્રમાતામાં વૃદ્ધ પ્રમાતામાં અને વૃદ્ધ પ્રમાતા સપત્નિક તેની પૂજા કરવામાં આવે. આ નાંદી મુખા દેવતા. નાંદી શ્રાદ્ધ થયા પછી લગ્નમાં કોઈ વિઘ્ન આવતું નથી, અને ગમે એવો વિઘ્ન હોય તો એ પણ તમને સૂતક કે સુવારા લાગતા નથી. નંદી ન્યાસખિલા મંડપગતા, પછી કુળદેવીની પૂજા કરી. મંડપના 4 સ્તંભમાં નંદિની, નલિની, મિત્રા, ઉમા અને ઉપરના ભાગમાં પશુવર્ધિની. આ નંદી અખિલ મંડપગતા, મંડપના દેવતાની પૂજા કરવાની. પૂજ્યા મહામંગલે, આ મહામંગલમાં આની પૂજા કરી પછી ભગવાનને પ્રાર્થના કરવી કે સર્વાસ્તામ નવદંપતયો પરિણયે. હે પ્રભુ, આ સર્વે દેવતાઓ આ પથ્થરની અંદર, આ મંડપની અંદર, આ સ્તંભની અંદર તમે રહેલા દેવતાઓ, આ નવ દંપતિ એ પાણી ગ્રહણ કરે છે. કુર્વન્તુ સદા મંગલમ, બસ હંમેશા તેનું મંગલ રહે, અવિચ્છિન્ન પ્રીતિ રહે, છૂટાછેડા ન થાય, અને બાળકો લગ્નથી વિચ્છેદ થવાથી જે દુઃખી થાય ન થાય, બધા સુખી થાય. એવો સુંદર શ્લોક છે. સર્વત્ર સુખીનઃ સંતુ.
સર્વે સંતુ નિરામય સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. ક્રમ પ્રમાણે એક એક શ્લોક આપણે લેશું એટલે યાદ રહે. ચાલો અસ્તુ. જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ.